અંકલેશ્વરમાં નર્મદા નદી કિનારા નજીક આવેલા વિસ્તારોમાં પોટના પાણી ફરી વળતા સ્થાનિક લોકોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારબાદ સરકારે સર્વે કરાવી લોકોને રાહત સહાય આપી હતી, પરંતુ દુકાનદારો તેમજ લારી ગલ્લાવાળાઓને રેલ રાહત સહાયના નાણાં આ દિન સુધી નહીં ચૂકવાતા અંકલેશ્વર મામલતદારને આવેદનપત્ર પાઠવી સહાય આપવાની રજૂઆતો કરી હતી. નર્મદા ડેમમાંથી ગત 17 ઓક્ટોબરના રોજ 19 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા રેલના પાણી ભરૂચ તેમજ અંકલેશ્વરના નદી કિનારાના વિસ્તારમાં ભરાઈ ગયા હતા. પૂરના પાણીએ મચાવેલી તબાહીએ લોકોના ઘર વખરી, વાહનો, પશુધન, ધંધાઓ સહિતનો સામાન પાણીમાં ગરક થઈ જતા લોકોને કરોડોનું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો, જ્યારે અનેક પશુઓના મોત નીપજ્યા હતા. જોકે ત્યારબાદ સરકાર દ્વારા તાત્કાલિક પૂરગ્રસ્ત વિસ્તારમાં સર્વે કરાવી સ્પેશિયલ પેકેજ જાહેર કરી સહાયની ચૂકવણી કરી હતી, જ્યારે આ પૂરમાં દુકાનો અને લારી ગલ્લાઓમાં ધંધો કરતા લોકોને પણ ભારે નુકસાન થયું હતું, જેથી અંકલેશ્વર મામલતદાર કચેરી દ્વારા દુકાનો તેમજ ખેતરોનો સર્વે કર્યો હતો, જેમાં ખેતરોના માલિકો અને મકાન માલિકોને સહાય ચૂકવાઈ હતી, જ્યારે દુકાન કે લારી ગલ્લાના ધંધાદારીઓને રેલના કારણે દુકાનનો માલ, મશીનરી, ફર્નિચર, ઇલેક્ટ્રિક સાધનોને પણ નુકસાન થયું હોય તેમનો પણ સર્વે કરાયો હોય, તેમ છતાંય હજી સુધી રાહત સહાય નહીં ચૂકવાતા લોકોમાં આક્રોશ ફેલાયો છે. આ મામલે આજે બુધવારના રોજ ધંધાદારીઓ અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે એકત્રિત થઈ ધંધાદારીઓને રાહત સહાયના નાણાંને ચૂકવવાની માંગ કરી હતી. હું બંસરી રાણા, મારા મિસ્ટરની અંકલેશ્વર સિટીમાં દુકાન છે અને બીજા ભાઈઓની પણ દુકાનો છે. એમાં જે 17/9/2023ના રોજ સરદાર સરોવર ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું હતું, એમાં નર્મદા નદીમાં જે રેલ આવી હતી એમાં અમારા બધા દુકાનવાળાઓના દુકાનમાં પણ ઘણું પાણી ભરાઈ ગયું હતું, ઘણું નુકસાન થયું હતું. એમાં અમારી આથી સર્વે કરીને ગયા છે આપણે મામલતદાર ઓફિસમાંથી, પણ હજુ સુધી અમને એના પૈસા મળવામાં આવ્યા નથી. એટલે આજ રોજ અમે મામલતદાર સાહેબને એક આવેદનપત્ર પાઠવ્યું છે કે જેથી અમને થોડીક રાહત મળે, થોડાક રાહતના પૈસા મળે, તો જેથી અમે અમારો ધંધો જે ચલાવીએ છીએ તે અમે ફરીથી ડેવલપ કરી શકીએ, રાબેતા મુજબ અમારો ધંધો ચાલી શકે. એમાં જે માલ ભરાવ્યો હતો એમાં ઘણું નુકસાન થયું છે. જે લારી ગલ્લાવાળા હતા એ લોકોને બી નાના પાયે પર ધંધો કરતા હોય છે, એ લોકોને ઘણું નુકસાન થયું છે. ઘણાના લારીઓ તણાઈ ગઈ છે, ગલ્લાઓ તણાઈ ગયા છે, એ લોકોને બી ઘણું નુકસાન થયું છે. તો અમે સરકાર તરફથી એવી આશા રાખીએ છીએ કે જે સર્વે કરવામાં આવ્યું છે તો અમને નાણાંની થોડીક મદદ કરવામાં આવે, તો જેથી અમે અમારો ધંધો ફરીથી ચાલુ કરી શકીએ, રાહત મળી શકે, અમને રાહત મળી શકે થોડીક.